હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું માવાનો યુઝ કર્યા વગર એકદમ ટેસ્ટી સોફ્ટ ગુલાબજાંબુ, જેને તમે કોઈ પણ વાર તહેવાર ઉપર કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન કરે ત્યારે ઝટપટ બનાવીને ખાઈ શકો છો. એકદમ સોફ્ટ, જ્યુસી અને જાળીદાર આ ગુલાબજાંબુ બન્યા છે. તમે જોઈ જ શકો છો. તમે આને દિવાળી, રક્ષાબંધન જેવા કોઈ પણ તહેવાર ઉપર બનાવી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ચાસણી બનાવીશું. એ માટે એક કડાઈમાં આપણે 1.5 કપ જેટલી ખાંડ લેવાની છે. અહીંયા હું અડધો કપ કરીને 3 વાર ખાંડ લઉં છું, મતલબ કે 1.5 કપ જેટલી આપણે અહીંયા ખાંડ લીધી છે. હવે અહીંયા આપણે 1 કપ જેટલું એમાં પાણી ઉમેરીશું, તો અડધો કપ આપણે 2 વખત પાણી ઉમેરવાનું છે. હવે આ ખાંડને આપણે પહેલાં તો મીડિયમ તાપે ઓગળવા દેવાની છે. 2 થી 3 જ મિનિટમાં તમે જોશો તો ખાંડ આપણી સરસ ઓગળી ગઈ હશે. પણ આપણે આની ચીકણી ચાસણી તૈયાર કરવાની છે. આની અંદર આપણે કોઈ તાર નથી બનવા દેવાનો, પણ ચાસણી આપણે થોડી ચીકણી અને ગાઢી હોય ત્યાં સુધી બનવા દઈશું. તો આ સ્ટેજ ઉપર આમાં 1 ચમચી જેટલો આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને 3 થી 4 ટીપા એમાં હું લીંબુનો રસ એડ કરું છું, જેથી આપણી જે ખાંડ છે ક્રિસ્ટલાઇઝ ના થઈ જાય. તો બસ વધારે ને 2-3 ટીપા જ આપણે એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. અને હવે આપણે 3 થી 4 મિનિટ માટે ચાસણીને હજી ઉકળવા દઈશું મીડિયમ ફ્લેમ ઉપર. આ સ્ટેજ ઉપર પણ હું તમને ચાસણી ચેક કરીને બતાવું છું. હજી પણ ચાસણી આપણી એકદમ પતલી પાણી જેવી જ છે, જે ચીકણી નથી લાગી રહી બિલકુલ પણ. તમે જોઈ શકો છો એકદમ પતલી છે. તો હજી 3-4 મિનિટ એને ઉકળવા દઈશું. 3 થી 4 મિનિટ ચાસણીને ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો ચાસણીની ઉપર થોડા બબલ્સ દેખાવાનું શરૂ થઈ જશે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે એને આંગળી અને અંગૂઠાની વચ્ચે લઈને ચેક કરીશું. જો ચાસણી આપણી એકદમ સરસ ચીકણી અને ગાઢી લાગી રહી છે. આની અંદર કોઈ પણ તાર નથી બનતો, પણ આપણે ચાસણી આ રીતની સરસ ગાઢી અને ચીકણી હોય એવી રેડી કરવાની છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાસણી ઠંડી ના પડી જાય માટે આપણે એને ઢાંકીને સાઈડ પર મૂકી રાખીશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે ગેસ ઉપર એકદમ ધીમા તાપે એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં અડધો કપ જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરવાનું છે. દૂધ અહીંયા રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે. હવે એની અંદર 1 ચમચી જેટલું આપણે દેશી ઘી ઉમેરીશું. હવે આપણે એમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તો મિલ્ક પાવડર આપણે થોડો કરીને એક બાજુ એડ કરતા જઈશું અને બીજી બાજુ ફટાફટ એને સ્પેચ્યુલાથી મિક્સ કરતા જવાનું છે, જેથી એની અંદર બિલકુલ પણ ગાંઠ ના જામે. આ જે ગુલાબજાંબુ છે આજે આપણે મિલ્ક પાવડરમાંથી બનાવીએ છીએ. તમે માવામાંથી, બ્રેડમાંથી, ઘઉંના લોટમાંથી કે રેડીમેડ પેકેટનો યુઝ કરીને પણ ગુલાબજાંબુ ઘણી બધી રીતે બનાવી શકો છો. માવાના, બ્રેડના અને રેડીમેડ પેકેટના ગુલાબજાંબુ કેવી રીતે બનાવવા એ મેં પહેલાં ચેનલ પર બતાવેલું છે. તો હવે આને કન્ટિન્યુઅસ આપણે 2 થી 3 મિનિટ હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આપણું મિશ્રણ એકદમ ગાઢું થઈને પેન છોડવા ના લાગે ત્યાં સુધી એને સતત આપણે હલાવવાનું છે. બે થી 3 જ મિનિટમાં તમે જોશો તો આપણું જે મિશ્રણ છે એકદમ સરસ ગાઢું થઈને પેન છોડવા લાગ્યું છે. આ આપણો ઇન્સ્ટન્ટ માવો રેડી થઈ ગયો છે ગુલાબજાંબુ માટે. તો હવે આ માવાને આપણે એક પ્લેટમાં કાઢીને ટોટલી પંખા નીચે રાખીને ઠંડા થવા દેવાનો છે, કારણ કે અત્યારે આ ખૂબ જ ગરમ છે. તો માવો આપણો જલ્દી ઠંડો થઈ જાય એ માટે હાથથી જ મેં એને આ રીતે થોડો ક્રમ્બલ કરીને છૂટો કરી લીધો હતો. હવે આપણે એને હથેળીથી મસળીને સ્મૂધ કરવાનો છે, કારણ કે અત્યારે એનું ટેક્સચર એકદમ ક્રમ્બલી છે. તો આપણે એને હથેળીની મદદથી એકદમ સરસ મસળીને સ્મૂધ કરવાનો છે. બધો જ માવો આ રીતે આપણે મસળીને પહેલાં સ્મૂધ કરવાનો છે. એ પછી જ આપણે એમાં બાકીની વસ્તુ ઉમેરીશું, ડાયરેક્ટ નથી ઉમેરવાની. આ રીતે તમે માવાને મસળશો તો એનું ટેક્સચર એકદમ સ્મૂધ થઈ જશે. તમે જોઈ શકો છો આ જે મસળેલો માવો છે એકદમ સ્મૂધ છે, ગાંઠ વગરનો. તો 3 થી 4 મિનિટ સરસ આ માવાને આપણે મસળી લેવાનો છે. 3 થી 4 મિનિટ મસળ્યા પછી તમે જોશો તો માવાનું ટેક્સચર એકદમ સરસ સ્મૂધ થઈ ગયું હશે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે સરસ માવો મસળાઈ જાય એટલે એની અંદર મેદો ઉમેરવાનો છે. તો અહીંયા આપણે 1/4 કપ જેટલો એમાં મેદો ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે આટલી ક્વોન્ટિટીમાં 1/4 કપથી મેદો વધારે એડ નથી કરવાનો, નહીં તો ગુલાબજાંબુ એકદમ વધારે પડતા હાર્ડ થઈ જશે. હવે એમાં 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરીશું. તો બેકિંગ પાવડર વધારે ના પડી જાય એ માટે મેઝરિંગ સ્પૂનનું જે 1/4 ટીસ્પૂન આવે એનાથી જ માપીને હું એડ કરું છું. આ રીતે બેકિંગ પાવડર ઉમેરવાથી ગુલાબજાંબુ આપણા એકદમ સરસ ફૂલશે અને જાળીદાર પણ બનશે. હવે અહીંયા મેં 1/4 કપ જેટલું દૂધ લીધું છે, જે આપણે થોડું કરીને ચમચીથી એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે.
બધું જ દૂધ આપણે એડ કરી જ દેવાનું છે 1/4 કપ જેટલું, પણ થોડું થોડું કરીને જ એડ કરીશું, એકસાથે નહીં ઉમેરી દઈએ. અને આ જે રેસીપી છે અહીંયા એકદમ ટ્રાય અને ટેસ્ટેડ રેસીપી છે. પહેલાં પણ મેં આ મેથડથી ગુલાબજાંબુ બનાવ્યા હતા, ત્યાર પછી જ આ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો સરસ મેં બધું જ દૂધ એડ કરી દીધું છે. સરસ એને આપણે લોટ અને જે માવો અને મેદો છે એમાં મિક્સ કરી લેવાનો છે. તો આપણો જે ગુલાબજાંબુ માટેનો લોટ છે રેડી થઈ ગયો છે. સરસ મેં એને મેદો ઉમેર્યા પછી પણ મસળીને 2 મિનિટ મસળીને સ્મૂધ કરી લીધો છે, જેથી ગુલાબજાંબુ બનાવતી વખતે બિલકુલ પણ ક્રેક્સ ના આવે. તો હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝના જે ગોળ બોલ્સ હોય એ રેડી કરી લઈશું. બોલ્સ અહીંયા વધારે પડતા મોટા ના બનાવવા, કારણ કે તેલમાં તળ્યા પછી પણ અને ચાસણીમાં ઉમેર્યા પછી પણ ગુલાબજાંબુ ફૂલીને થોડા મોટા થશે. તો આ રીતે બધા જ બોલ્સ આપણે રેડી કરી લેવાના છે. એકદમ સ્મૂધ ક્રેક્સ વગરના બોલ્સ રેડી કરવાના છે. તો તમે જોઈ જ શકો છો આટલી ક્વોન્ટિટીમાં આપણા 39થી લઈને 40 જેટલા બોલ્સ રેડી થયા છે. તો ગુલાબજાંબુ તળવા માટે તેલ પણ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ જ્યારે થોડું જ ગરમ થાય એટલે તરત જ આપણે એક એક કરીને બધા જ ગુલાબજાંબુ એમાં એડ કરી દઈશું. તો એકવારમાં જ બધા ગુલાબજાંબુ નહીં આવે, એટલે બસ અહીંયા આપણે અડધા ભાગના ગુલાબજાંબુ એડ કરીશું. અને તેલનું ટેમ્પરેચર પણ તમે જોઈ જ શકો છો. આપણે ગુલાબજાંબુ એડ કરીએ છીએ તો બસ થોડા થોડા એનામાં બબલ્સ ઉઠે છે, કારણ કે તેલ એકદમ ઓછું ગરમ છે. જો વધારે પડતું ગરમ તેલ હશે તો ઉપરથી એ તરત લાલ થઈ જશે અને અંદરથી એકદમ કાચા રહી જશે. તો બાકીના આપણે બીજા બેચમાં ફ્રાય કરીશું. તો ગુલાબજાંબુ હલાવવા માટે તરત ચમચો નથી મારવાનો, આ રીતે પેનનું હેન્ડલ પકડીને એને હલાવીશું. શરૂઆતમાં તરત એને ચમચો નહીં આપણે લગાવીએ. અમુક સેકન્ડ થાય એટલે આપણે ઝારાથી એને આ રીતે ફેરવતા રહીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાનો છે. એક બેચના ગુલાબજાંબુ તળાવવામાં 3થી 4 મિનિટનો સમય લાગી જાય છે. તો 2 મિનિટ જ થઈ છે હજી. 2 મિનિટમાં જ તમે જોઈ શકો છો બસ થોડો થોડો એનો કલર બદલાવાનું શરૂ થઈ ગયું છે અને થોડા થોડા આપણા ગુલાબજાંબુ ફૂલ્યા પણ છે. તો આ રીતે બધી જ બાજુથી એને ફેરવતા રહીને ફ્રાય કરવાનું છે, નહીં તો એક બાજુથી એ લાલ થવા માંડશે અને બીજી બાજુ એનો કલર એકદમ ઝાંખો જ રહી જશે. તો 2-3 મિનિટ એને હજી આપણે ફ્રાય થવા દઈએ. ટોટલ 3થી 4 મિનિટ એને મેં ફ્રાય કર્યા છે. પછી તમે જોઈ શકો છો કલર એનો એકદમ સરસ લાલ આવી ગયો છે. તો હવે ઝારાથી કાઢીને આપણે તરત જ એને ચાસણીમાં એડ કરી દઈશું. તો આ જે તેલવાળું પેન છે એને આપણે હટાવી દઈએ અને આની જગ્યાએ આપણે જે ચાસણી બનાવી હતી એ પેન અહીંયા મૂકી દઈશું. જલેબી અને ગુલાબજાંબુ આ બંને રેસીપીમાં તમારે ચાસણી પહેલેથી જ બનાવીને મૂકી દેવાની હોય છે. તો હવે આમાં આપણે ગુલાબજાંબુ એડ કરી દઈશું અને જ્યાં સુધી ચાસણી એક ટોટલી એબ્ઝોર્બ કરીને સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ડૂબેલા રહેવા દેવાનું છે. આ જ રીતે આપણે જે બીજા બેચના ગુલાબજાંબુ છે એને પણ ફ્રાય કરી લઈએ. તો બીજા બેચના ગુલાબજાંબુને પણ 3-4 મિનિટ લાગી છે તળાતા. એને પણ આપણે ઝારાથી બહાર કાઢી લઈએ અને ચાસણીમાં એડ કરી દઈએ. પહેલાંના જે ગુલાબજાંબુ હતા એ ફૂલીને થોડા થોડા મોટા થઈ ગયા હતા, એટલે મેં એને એક બાઉલમાં લઈ લીધા છે, કારણ કે કઢાઈ પણ નાની છે, એકસાથે જ બધા જ ગુલાબજાંબુ નહીં સમાઈ શકે. ચાસણી જે છે હજી અંદર સુધી એબ્ઝોર્બ નથી થઈ, તો આપણે ફરીથી એ જે પહેલા બેચના ગુલાબજાંબુ છે એને પણ આની સાથે જ એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, મારી ડોટર ખૂબ જ જીદ કરતી હતી ગુલાબજાંબુ ખાવા માટે, તો 5-6 એને મેં ખાવા માટે પણ આપી દીધા છે. તો જે પહેલાંના ગુલાબજાંબુ છે એને પણ આપણે સાથે જ એડ કરી દઈએ, જેથી એ પણ સરસ ચાસણી એબ્ઝોર્બ કરી લે. હવે આપણે એને ઢાંકી દેવાના છે અને મિનિમમ અડધો કલાક માટે આપણે ચાસણીમાં એને રહેવા દઈશું, જેથી એ સરસ ફૂલીને ચાસણી એબ્ઝોર્બ કરી લે. તો આના ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું આપણે. અને મારી ડોટર તમે જોઈ શકો છો એકદમ ખુશ થઈને ગુલાબજાંબુ ખાય છે. જ્યારથી હું બનાવતી હતી એ રાહ જોતી હતી કે ક્યારે બને અને હું ક્યારે ખાઉં. ચાસણી અંદર સુધી એબ્ઝોર્બ નથી કરી તો પણ એને ખાવા જ હતા, તો મેં આપી દીધા. તો અડધો કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો બધા જ ગુલાબજાંબુ સરસ ફૂલી ગયા છે, થોડા થોડા મોટા પણ થઈ ગયા છે સાઇઝમાં. તો એક પ્લેટમાં તમને હું એકાદ ગુલાબજાંબુ લઈને તોડીને પણ બતાવું છું કે ચાસણી એકદમ સરસ અંદર સુધી એબ્ઝોર્બ થઈ છે. તમે જે લોટ બાંધતા હોય એ બસ તમારે હાર્ડ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ લોટ રાખશો તો ગુલાબજાંબુ પણ તમારા આ રીતે સરસ સોફ્ટ બનશે. આ ગુલાબજાંબુ ખાઈને કોઈ પણ કહી નહીં શકે કે આ મિલ્ક પાવડરમાંથી બનાવ્યા છે. જે રેડીમેડ પેકેટમાંથી બનાવીને ખાઈએ બિલકુલ એવા જ સ્વાદના ગુલાબજાંબુ બન્યા છે. તો રેસીપી જો તમને મારી આજની આ પસંદ આવે તો ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ, જ્યુસી અને જાળીદાર આ ગુલાબજાંબુ બને છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.